અમારા કવિઓ તો ત્યાં સુધી કહે સંસારમાં સરસો રહે મન રહે મારી પાસ સંસારમાં લે પાય નહીં જાણવો હરિનો દાસ સંસારમાં લે પાય નહીં જાણવો હરિનો દાસ સંસારમાં સરસો રહે પણ મન રહે મારી પાસ મેરે ભાઈ બહેન આપણે રહેવાનું છે સંસારમાં પણ જીવવાનું છે કઈ રીતે બોલે જલ કમલવત જીવવું જળની અંદર કમળ ખીલેલું હોય આ કોઈ દ્રશ્ય જોયું હોય તો ખબર હોય કમળને અને જળને કઈ લેવા દેવા નહીં પુષ્પને પાણી અડકી પણ શકતું નથી રહેવાનું છે સંસારમાં પણ સંસારના સરોવરમાં આપણે કમળ જેમ જીવવાનું છે જલ કમલવત જીવતા શીખી જાઓ ઈશ્વર રાજી થશે પરમાત્મા પૂરો મળશે સંસારનો સ્વીકાર કરશો તો સંસાર હંમેશા અધૂરો મળશે જો આજકાલના કળિયુગી લોકો રડતા હોય છે અને એટલા માટે હું ઘણી વાર કહું કે સંસાર અસાર છે સંસાર કેવો છે બોલે સમંદરની રેત જેવો છે હમણાં વેકેશનમાં તમે કોઈ બીચ ઉપર ફરવા ગયા હો તો ખ્યાલ હોય સમંદરની રેતીને તમે મુઠ્ઠીની અંદર પકડો તો થોડોક સમય ખોલો એટલે મુઠ્ઠીની અંદર કાંઈ ન હોય એમ સંસાર સમંદરની રેત જેવો છે અંત સમય આવતા આવતા કાંઈ ન વધે સંતોએ સંસારને મિથ્યા કર્યો છે ઈશ્વર સર્વજ્ઞ છે સંસાર અલ્પજ્ઞ છે પણ એ સંસારની અંદર રહેતા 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 હરીને ભજી અને ભવ પાર પહોંચી જાય કોઈ સદગુરુ મને તમને મળી જાય કોઈ ખેવન હાર મને તમને મળી જાય તો સંસારની અંદર રહી અને ભક્તિ કરાવી અને તમને ભગવંત સુધી પહોંચાડી શકે છે મેરે ભાઈ ઘણા સાધુ સંતો આ કાલ નાજોબાઈ નહોતો આવ્યો નાજાબા આહિર ને તમે બધા સાંભળ્યા ને ઈ કે સંસાર કેવો છે બોલે સંસાર ઈ કે કોબીના દડા જેવો છે હા સબ્જી આવે ને કોબીજ એના જેવો છે બેનોને વધારે ખબર પડે બેનો કોબીને તમે પાન ફોલ્યા કરો નીકાળ્યા કરો છેલ્લે શું વધે નીલ કાંઈ ન વધે એમ સંસારમાં આવું છે સંસારમાં કાંઈ નહીં વધશે અને એટલા માટે કહું કે સંસારનું ચિંતન ઓછું કરો અમારા દાસ ધીરો એવું કહે છે કે સંસાર શું છે બોલે સંસાર ધુવાડાના બાચકા છે ધુવાડાના ગોટાની અંદર હાથ નાખો ને એમાં કાંઈ જડે નહીં એમાં કાંઈ મળે નહીં સંસાર ધુમાડાના બાચકા છે આપણે ત્યાં ભજનિક થઈ ગયા છે ભજન લખે છે દાસ ધીરો મૂળ અબોટી બ્રાહ્મણ એના જીવનમાં એક ગજબની ઘટના ઘટી 4.5 મહિના ચાતુર્માસ મહિના સાધુ સંતોએ સત્સંગ કર્યો સાધુ સંતોએ નિવાસ કર્યો અને રોજના માટે ભોજન પ્રસાદી મળે રોજના માટે સત્સંગ મળે કાનની અંદર કથા સાંભળવા મળે અને 4.5 મહિના સુધી આખો ચાતુર્માસ દાસ ધીરાએ સાધુ સંતો સાથે ગાળ્યો ને સંસારની અંદર રહેતું મન થોડું હળવું પડ્યું